नमस्कार विद्यार्थी मित्रों, धोरण आठ में आपणे अत्यार सुधी सात पाठ सुधी चलाव्या, हार की जीत आपणे छेल्ले पाठ चलाव्यो। हवे आपणे व्याकरण में तमने लखावेलुं छे तेमां आपणे व्याकरण में विशेषण अने विशेषणना प्रकार, हवे पहेला तो आपणे ए शीखवानुं छे कि विशेषण कोने कहेवाय। तो गुजराती में तमने कहूँ तो वाक्य में विशेषता बतावे एने विशेषण कहेवामां आवे, बराबर। हिंदी में विशेषण की व्याख्या के वाक्य में जो विशेषता दिखाता है उसे विशेषण कहा जाता है। जैसे कि मैं एक वाक्य यहां पर लिखता हूं, काला घोड़ा दौड़ता है। तो अहीं मैं एक वाक्य लिखूं तो काला घोड़ा दौड़ता है, तो आमां विशेष क्यों लागे? घोड़ा तो घणा बधा रंगना आवे, पण अहीं काला ए विशेषण थयुं। काला ए विशेषण थयुं एटले आपणे वाक्यमांथी विशेषण मळी जाय, पण आपणे एना प्रकार जोवाना छे। विशेषणना प्रकारो केटला आवे? विशेषणना प्रकारो चार आवे छे। पहलो प्रकार गुणवाचक विशेषण, बीजो प्रकार संख्यावाचक विशेषण, तीजो प्रकार परिमाणवाचक विशेषण अने चौथो प्रकार छे सार्वनामिक विशेषण। आ चार प्रकार तो आपने परीक्षा में आपने वाक्य आपे के विशेषण छाटकर इसका प्रकार लिखो। तो आपने वाक्य माथी विशेषण पर शोधवानो छे अने एनो प्रकार पर शोधवानो छे। तो विशेषण ना चार प्रकार आपने तमने मैं कीधा ने कि पहलो गुणवाचक विशेषण, बीजो संख्यावाचक विशेषण, तीजो परिमाण वाचक विशेषण, चौथो सार्वनामिक विशेषण। अपने चार प्रकार सीखवाना छे। तो पहलो गुणवाचक विशेषण, और गुणवाचक विशेषण आपने शुं बतावे छे के गुणवाचक विशेषण में आपणा सारा अने खराब गुणों बन्ने बतावे छे, सारा अने खराब गुणों बन्ने बतावे छे। तो ए आपणे जोवानुं छे के सारा गुणों कया कया, बराबर, आपणामां सारा गुणों कया कया आवे? अच्छा, सच्चा, बराबर, पछी एवा घणा बधा गुणों आवे, भलाई, आ बधा सारा गुणों बतावे छे, प्रेम, आ बधा सारा गुणों बतावे छे। अने खराब गुणों कया कया? तो बुरा, पछी खराब, गंदा, आ बधा खराब गुणों। एटले मनुष्य में जे सारा गुणों होय खराब गुणों होय ए गुणवाचक विशेषण में आवशे। पछी विशेषण में बीजू शुं बतावे छे? गुण दोष, आपणे गुण दोष जोया। पछी रूप रंग, आजे दरेक व्यक्ति में रूप रंग अलग अलग होय छे, काला सफेद, बराबर, बधा ज रंगो एम गणी लईए तो चाले। पछी आकार प्रकार, कोईनी ऊंचाई वधारे होय कोईनी ऊंचाई नानी होय ए आकार प्रकार। दशा स्थिति, कोईनी स्थिति सारी होय, कोई गरीब होय कोई धनवान होय, ए बधा गुणवाचक विशेषण में आवे छे। पछी दिशा, दिशा गुणवाचक विशेषण में ज आवे छे। दिशा मानो के पूर्व दिशा, पश्चिम दिशा, उत्तर दिशा, दक्षिण दिशा, आ बधी दिशाओनो समावेश गुणवाचक विशेषण में आवे छे। तो आ गुणवाचक विशेषण। पछी संख्यावाचक विशेषण, संख्यावाचक विशेषण में शुं आवे? के एमां संख्यानो बोध करावे छे आपणने,
શેનો બોધ કરાવે છે? સંખ્યાનો બોધ કરાવે છે. જેમ કે આઠમી કક્ષા મે 40 વિદ્યાર્થી હે, બરોબર. 40 એ સંખ્યા બતાવે, 40 એ સંખ્યા બતાવે એટલે સંખ્યાવાચક વિશેષણ કહેવાય. પછી મેદાન મે 3 લડકે ખેલ રહે હે, તો મેદાન માં 3 છોકરાઓ રમી રહ્યા છે એટલે કે 3 એ સંખ્યાવાચક વિશેષણ બતાવે છે, બરોબર. પછી પરિમાણવાચક વિશેષણ, પરિમાણવાચક વિશેષણ એટલે એમાં શું બતાવે? માપ, તોલ અને વજન. માપ, તોલ અને વજન આ 3 વસ્તુ બતાવે છે. માપ, હવે માનો કે આપણે કપડાનું આપણે શર્ટ બનાવવાનું છે, તો આપણે કાપડ લેવા જઈએ તો કાપડ મીટરમાં મપાય છે, કાપડ મીટરમાં માપવું પડે. એટલે આપણે દુકાનવાળાને કેવું પડે કે મારે શર્ટ બનાવવાનો છે, તો એને કહે કે 2 મીટર મને કાપડ આપો, કાપડ એ મીટરમાં માપીને આપશે. નહીં કે પછી મને 1 કિલો કાપડ આપો એમ નહીં કહેવાય. આપણે એમ કેવું પડે કે 2 કિલો, હા 2 મીટર મને કાપડ જોઈએ છે. મીટર એ માપમાં આવી જાય છે. તોલ એટલે વજન. તોલ અને વજન, આપણે દુકાનમાં જઈએ તો આપણે 1 કિલો ખાંડ લેવી છે, તો આપણે એ દુકાનદાર આપણે 1 કિલો ટોકીને આપશે. જે 1 કિલો ખાંડ લીધી એનું વજન બતાવે છે. પછી તેલ લેવા જઈએ તો તેલ લીટરમાં મળે છે આપણને. જેવી રીતના કે મને 2 લિટર તેલ આપો, 2 લિટર એ પરિમાણવાચક વિશેષણમાં આવશે. એ જે રીતના કંઈક ઉદાહરણ તમે સમજાવો. સોનલ કો 2 લિટર દૂધ ચાહીએ. 2 લિટર એ વિશેષણ કહેવાય અને પ્રકારની દ્રષ્ટિએ શું કહેવાય? પરિમાણવાચક વિશેષણ. પછી ચોથો પ્રકાર સાર્વનામિક વિશેષણ. સાર્વનામિક વિશેષણમાં પહેલા આપણે સર્વનામ શીખવા પડે કે નામની જગ્યા પર જે શબ્દનો પ્રયોગ થાય તેને સર્વનામ કહેવાય. જેવી રીતના કે શાંતિલાલ સર પઢા રહ્યા હે, આમાં કોઈ સર્વનામ નથી. પણ મેં પઢા રહ્યા હું, મેં એટલે મારા નામની જગ્યા પર શું લાગે છે? મેં અથવા તો કોણ પઢા રહ્યા હે, તો મારા નામની જગ્યા પર શું આવે છે? કોણ શબ્દનો જે પ્રયોગ થયો એ સાર્વનામિક વિશેષણમાં આવશે. એવા ઘણા બધા એના શબ્દોના રૂપો છે, કોણ, કિસ્સે. જેવી રીતે કે કોણ ગા રહ્યા હે, કોણ ગા રહ્યા એટલે એના મનોજભાઈ ગાય છે, રમેશભાઈ ગાય છે કે દલપતભાઈ ગાય છે, જે ગાય છે એનું નામ નથી લખેલું, એના નામની જગ્યા પર કયા શબ્દનો પ્રયોગ થયો? કોણ, એ કોણ શબ્દનો પ્રયોગ થયો એ સર્વનામ કહેવાય છે અને વિશેષણમાં સાર્વનામિક વિશેષણ કહેવાશે. એવા ઘણા બધા શબ્દો આવશે. જેવી રીતે કે વહ પેડ હે, વહ પેડ હે એટલે કે એ શેનું ઝાડ છે ચોક્કસ નથી લખેલું. વહ પેડ હે, પછી આંબાનું ઝાડ છે, લીમડાનું ઝાડ છે એ નથી કીધેલું, પણ એ ઝાડની નામની જગ્યા પર વહ શબ્દનો પ્રયોગ થયો એ સાર્વનામિક વિશેષણ કહેવાશે. તો હું તમને એના વિગતવાર હું તમને એનું લેસન મોકલાવીશ, બરોબર. તમારે લેસન એ વિશેષણની વ્યાખ્યા, વિશેષણના પ્રકાર હું તમારી પાસે મોકલાવીશ. એ તમારી હિન્દીની નોટમાં, ક્યાં તો પછી તમે જે વ્યાકરણ નોટ બનાવી હોય એમાં તમારે જે આપણે મેં આગળ વ્યાકરણ લખાવ્યું છે ને, સમાનાથી વિરુદ્ધાર્થી શબ્દ, પ્રત્યય, બરોબર, લિંગ પરિવર્તન, પછી ઉપસર્ગ, મુહાવરે કા અર્થ, બરોબર, એ વ્યાકરણ જ્યાં મેં લખાવ્યું છે ત્યાં એ વ્યાકરણ તમારે આ જે મેં લેસન મોકલાવું એ તમારે લખવાનું છે, બરોબર. પછી એના વાક્યો હું તમારી પાસે મોકલાવીશ. વાક્યો વાક્યોમાં નહીં સમજ પડે તો મને
પૂછી લેવાનો કે સર મને એમાં સમજ નથી પડેલી, તો એનો આપણે જવાબ શોધવાનો પ્રયત્ન કરીશું. તો આજે આપણે આટલું જ ચલાવીએ, બરોબર. બીજી વાર મળીએ ત્યાં સુધી બધાને બાય.